તો આજે આપણે બનાવીશું મકાઈનો એકદમ ઇન્સ્ટન્ટ હાંડવો। હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એકદમ ઝટપટ બની જાય તેવો ટેસ્ટી મકાઈનો હાંડવો। આપણે ઇન્સ્ટન્ટ મકાઈનો હાંડવો બનાવવાનો છે। એના માટે આપણે અહીંયા મકાઈ લીધેલી છે। તો આ આપણે આખી મકાઈ છે। તો આમાંથી આપણે થોડી મકાઈ કાઢી લેવાની છે। થોડા આપણે આવી રીતના દાણા કાઢી લઈશું અને આ બાકીની જે મકાઈ છે તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાની છે। આની સાથે આપણે અહીંયા લીલા મરચાં એડ કરીશું। હવે આપણે આને ક્રશ કરી લઈશું। અહીંયા આપણે મકાઈ ક્રશ કરી દીધેલી છે। હવે આપણે આને એક વાટકામાં કાઢી લઈશું। અહીંયા આપણે મકાઈ કાઢી લીધેલી છે ક્રશ કરેલી એક વાટકામાં। તો હવે આપણે અહીંયા એક વાટકી સોજી લઈશું। સાથે આપણે અહીંયા મકાઈના દાણા જે સાઈડમાં રાખ્યા હતા તે એડ કરી દઈશું। એક વાટકી આપણે દહીં લેવાનું છે। આ મેં ખાટું દહીં લીધેલું છે। સારી રીતના આપણે મિક્સ કરી લઈશું। અહીંયા તમે ખાટી છાશ પણ લઈ શકો છો। એકદમ સારી રીતના મિક્સ કર્યા પછી આપણે થોડી અહીંયા કોથમીર એડ કરી દઈશું। એકવાર ફરીથી આપણે મિક્સ કરી લેવાનું છે। 10 મિનિટ માટે આપણે આને ઢાંકીને હવે મૂકી દઈશું। 10 મિનિટ પછી આપણે આની અંદર હવે મસાલો નાખી દઈશું। 1 ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું। અડધી ચમચી આપણે હળદર લઈશું। 1 ચમચી લાલ મરચું પાવડર। આ તમારે તીખાસ પૂરતું લેવાનું છે। જેટલું તમને તીખું પસંદ હોય તેટલું તમે એડ કરી શકો છો। સાથે આપણે અહીંયા ચીઝના ટુકડા લીધેલા છે એ એડ કરીશું। આનાથી એકદમ સરસ ટેસ્ટ આવશે। જો તમે એક જ હાંડવો ખાઈને કંટાળી ગયા હોય તો તમે આ રીતના ટ્રાય કરી શકો છો। એકદમ ટેસ્ટી બનશે। સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું। આપણો હાંડવો ચટપટો બને એના માટે આપણે અહીંયા અડધી ચમચી ખાંડ એડ કરવાની છે। સારી રીતના બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું। એકદમ સારી રીતના મસાલો મિક્સ કર્યા પછી આપણે ઈનો એડ કરી દેવાનો છે। અહીંયા હું 1 ચમચી જેટલો ઈનો એડ કરું છું। આનાથી આપણો હાંડવો એકદમ ફૂલેલો બનશે। થોડું આપણે ઉપર પાણી લઈ લઈશું અને એકદમ સારી રીતના આપણે ફરીથી મિક્સ કરવાનું છે। હાંડવો આપણે કઢાઈમાં બનાવવાના છે। એના માટે અહીંયા આપણે એક નોનસ્ટિક કઢાઈ લેવાની છે। એની અંદર આપણે 1 પરી જેટલું તેલ એડ કરીશું। સાથે આપણે ઉપર રાઈ એડ કરી દેવાની છે। 1 ચમચી હું રાઈ નાખું છું। રાઈને આપણે 1 મિનિટ માટે શેકાવા દઈશું। રાઈ આપણી ફૂટી ગઈ છે તો થોડા આપણે તલ એડ કરીશું અને જે આપણે આ ખીરું છે તે ઉપર પાથરવાનું છે। આ ખીરાની અંદર તમે આદુ લસણ ખાતા હોય તો એડ કરી શકો છો। ઉપરથી આપણે અહીંયા પનીરના ટુકડા એડ કરીશું। 2 મિનિટ માટે આપણે આને ઢાંકીને રહેવા દઈશું। અહીંયા આપણો હાંડવો એક સાઈડથી શેકાઈ ગયેલો છે। અહીંયા મેં 2 સાઈડથી એકદમ સારી રીતના શેકી લીધેલો છે। તમે જોઈ શકો છો। હવે આપણે આને પ્લેટમાં કાઢી લેવાનો છે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો મકાઈ અને સોજીનો ઇન્સ્ટન્ટ હાંડવો રેડી થઈ ગયો છે। જોતા જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે।
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ આપણે આવી જ નવી રેસીપી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.